भरूच जिल्લાના દહેજ ખાતે આવેલ યશસ્વી રસાયણ કંપનીમાં થયેલા બ્લાસ્ટમાં 11 કામદારોના મોત નિપજ્યા હતા. જ્યારે આ બ્લાસ્ટના કારણે થયેલા નુકસાન બદલ લખી ગામના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વળતરની માંગણી કરી છે. દહેજની યશસ્વી રસાયણ કંપનીમાં થયેલા બ્લાસ્ટના કારણે 11 લોકોના મોત થયા હતા. જ્યારે બ્લાસ્ટના કારણે ઉડેલો કાટમાળ લખી ગામમાં પડતા ગામના મકાનોને વ્યાપક નુકસાન થયું હતું. જો કે આ નુકસાન બદલ કંપની દ્વારા અસરગ્રસ્ત પરિવારોને વળતર નહીં આપવા લખી ગામના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વળતરની માંગણી કરી હતી. કલેક્ટર શ્રી ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી સાહેબ પાસે આવેલા ધારાસભ્ય શ્રી માવટી શ્રી અતુલરિયા ગામના નાગરિકો, ગામના વડીલો, યુવાનો, બહેનો બધા એક જ માંગણી કરે કે યશસ્વી રસાયણ દ્વારા જે ગામમાં 1500 માણસને વળતર મળેલું છે અને 3500 ને આસપાસ વળતર હજી બાકી છે, એની માટે ધારાસભ્ય શ્રી કલેક્ટર સાહેબ શ્રી એમને અમને વિશ્વાસ અપાયો છે કે આપણે આ વળતર કોર્ટમાં જઈ અને અપીલ ઉઠાવીને આ વળતર બધાને ચૂકવવામાં આવશે. દ્વારા જે બ્લાસ્ટ થયો હતો એ લખીગામ અને લુવારાના લોકો તે દિવસે પોતાના ગામ છોડીને પ્રશાસને એમને ગ્રામ છોડવાની સૂચના આપી હતી, એલાન કરવામાં આવેલું હતું. એને એલાનના ભાગરૂપે સમગ્ર આખું ગામ ખાલી કરવામાં આવેલું હતું અને એવા સંજોગોની અંદર એક જગાના સ્થળ ઉપર જે તલાટી અને મામલતદારશ્રીએ એક જગાનું રોજકામ કર્યું, બાકીનાનું પણ રોજકામ કરવાનું ખરેખર જરૂરી હતું, એ જરૂરી રોજકામ ન થવાથી 1545 જેટલા લોકોને વળતર મળેલું છે અને બાકીના લોકોનું વળતર હજુ બાકી છે. એટલે આજે અમે રજૂઆત કરી, જિલ્લાના કલેક્ટર સમર્થતા અમને કહ્યું છે કે બાકીના લોકોનું સર્વે અમે તાત્કાલિક કરાવી અને પછી અમે કોર્ટના સહારે જઈ અને સંપૂર્ણપણે આ કંપની પાસેથી વળતર લેવાની અમને પૂરો વિશ્વાસ છે ને અમે વળતર હું વાગરાના ધારાસભ્ય તરીકે મને પૂરો વિશ્વાસ છે કે આ વિસ્તારના લોકોને વળતર મળશે એમાં કોઈ માગણી નહીં સંતોષવાનું કોઈ કારણ નથી. આ ઐતિહાસિક 1533 જણને જે વળતર મળ્યું છે એની રકમ ન ભૂતો ન ભવિષ્ય આજ સુધી આ કંપની પાસે ક્યારે ને કોઈ બીજી કંપની પાસે પણ વળતર મળેલું નથી અને મને વિશ્વાસ છે કે સાચી માગણી અમે લોકો કરી રહેલા છે. બધા સમજદાર, પ્રમાણિક અને એજ્યુકેટેડ લોકો છે. અમારી માગણી પ્રમાણે અમને વિશ્વાસ છે કે મળશે.